శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే, శ్రీరామదూతం శరణం ప్రపద్యే. మన పరమ స్నేహి హరిశ్చంద్రభాయ్ జోషి ఎమ్ని హృదయపూర్వకని వర్షోని సాధన బిల్కుల్ కళ్యాణకారీ భావ సాథే రజూ కరే છે. સંગત નામે ગુજરાતી કાવ્ય સંગીતનું એક આદર્શ અને સાચું સરનામું છે. નરસિંહ મહેતાથી લઈને ચાતુશ જોશી સુધી અને કેટલા કેટલા આ ક્ષેત્રમાં આટલા મોટા રચનાકારો, સંગીતકારો, ગાયકો આ સંગતમાં જોડાયા. જુદા જુદા ગાયકો પાસે જુદી જુદી રચનાઓનું ગાયન કરાયું. મારી દ્રષ્ટિ બહુ એક ઉપકારક કાર્ય થયું. વેદમાં એક વાક્ય છે, આખું વાક્ય તો મને યાદ નથી, પણ એક એવો ગર્ભ છે એમાંથી સપ્તવાણી પ્રગટે છે. એ સપ્તવાણીના ઘણા અર્થો થઈ શકે, પણ એ સપ્તવાણીનો એક અર્થ સાત સૂર પણ છે, સપ્ત સૂર પણ છે. અને સાતેય સૂર સંગત કરે, એકસાથે એના નિયમ પ્રમાણે જોડાય તો એમાંથી ઈશ્વરને ડોલાવનારું સંગીત નિર્મિત થતું હોય છે. હરીશભાઈને જે રીતે હું જાણું છું, જરા પણ અતિશયોક્તિ કર્યા વગર એમ કહું કે એમણે એમની પાસે રહેલી વિદ્યા, કળા, એમની સમજ, એમનું સૂર, સ્વર અને સંગીતની બધી જ વિધાઓ તરફનું એમનું સમર્પણ એ ઘણું મૌન સમર્પણ રહ્યું. ઘણાએ આગ્રહ કર્યો, એમાંનો હું પણ, કે આવું એક કાર્ય થવું જોઈએ. અને છેવટે સંકોચ સાથે એમણે આ કાર્ય કરીને આપણને પ્રસન્નતા આપી છે. એ પોતે સર્જક છે, ગાયક છે, સાધક પણ છે. ગાયક છે એટલે હું આરાધક કહીશ, સર્જક છે એ એની સાધના છે, એક પ્રકારનું સાધક પણ, એક ધૈર્ય ગાંભીર્ય સાધકની જે સ્થિતિમાં રહેવું જોઈએ તે એમનામાં અમને દેખાયું. અને હરીશભાઈ ઉપાસક પણ છે. ઉપાસક એ અર્થમાં કે જુદા જુદા ક્ષેત્રોમાં એમણે અનેક રીતે જેનામાં કંઈક વિશેષતા છે એવા લોકોની પાસે બેસીને ચૂપચાપ તમામ બારીઓ ખુલ્લી રાખીને સત્ય ગ્રહણ કરવાની કોશિશ કરી છે. એટલે એક આરાધક, એક સાધક, એક ઉપાસક જ્યારે આવી સંગત રજૂ કરે, મને એમ લાગે છે આ સંગત મને ને તમને એક પંગતમાં રાખશે. એમની આ સંગત કદાચ આપણા માયલાને, આપણી અંદર પડેલા કોઈ સૂર સ્વરને અંગત રીતે પણ ઝણઝણાવી શકે. સમગ્ર મંગલ કાર્ય માટે મારી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરું છું, દિલનો આનંદ વ્યક્ત કરું છું. અને એમાં જે જે સંગીતકારોએ સંગીત આપ્યું છે, ગાયકોએ ગાયન કર્યું છે, જેમણે સ્વરાંકન કર્યું છે, જે જે રીતે બધાએ આ એક સંગત યજ્ઞમાં સ્નેહપૂર્વક આહુતિ આપી છે, એ બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. હરીશભાઈની આધ્યાત્મિક યાત્રા આવા અનેક પડાવોને પાર કરતી કરતી એમને જે પરમને પામવાનો અભરખો છે ત્યાં સુધી લઈ જશે એવી શ્રદ્ધા અસ્થાને નથી. ફરી એક વખત મારી પ્રસન્નતા, હનુમાનજીના ચરણમાં ખૂબ ખૂબ પ્રાર્થના. અને મને એમ લાગે છે હું તો એક સંગીતના શ્રોતા તરીકે રાજી થાઉં, પણ એક સંગીત વિશારદ, સંગીત શાસ્ત્રના એક મહાન મતદાતા એવા શ્રી હનુમાનજી મહારાજ પણ આ સંગતથી ખૂબ રાજી થશે. પુનઃ એકવાર પ્રસન્નતા સાથે મારી વાત પૂરી કરું છું. જય શ્રી રામ.